Namaskar and welcome. You are watching official YouTube channel of Shri AKDMC Mahila College, Jamnagar, and myself Dhruvika Kanabar, presenting the lecture of Financial Management. નાણાકીય સંચાલનના સેકન્ડ યુનિટમાં આપણે શેર્સ અને ડિબેન્ચર્સ આ બંને ટોપિક ઉપર ડિટેલ્ડ ડિસ્કશન કર્યું. હવે આપણે શેર અને ડિબેન્ચર એની તુલનાત્મક ચર્ચા કરવાની છે. આ સેશનમાં આપણે અ કમ્પેરેટિવ ડિસ્કશન ઓન શેર એન્ડ ડિબેન્ચર આ ટોપિક ઉપર ડિસ્કશન કરીશું. ડિબેન્ચર અને શેર જે છે એ બંનેમાં એક વસ્તુ સિમિલર છે, એ કે કંપની એના દ્વારા મૂડી પ્રાપ્ત કરે છે. કંપની જે છે એ પોતાની સ્થાયી અને જંગમ મિલકતો ખરીદવા માટે, કરંટ અને ફિક્સ એસેટ્સ પરચેસ કરવા માટે, કંપનીની ડે ટુ ડે એક્ટિવિટીઝ જે છે એના માટે કંપનીને મૂડીની જરૂરિયાત ઊભી થાય. આ કેપિટલ રિક્વાયરમેન્ટ જે છે એ ફૂલફિલ કરવા માટે કંપની શેર અને ડિબેન્ચર દ્વારા નાણાં પ્રાપ્ત કરે. આ વસ્તુ જે છે એ આ બંનેમાં સિમિલર છે કે ધે બોથ આર મોડ્સ ટુ અક્વાયર ધ કેપિટલ. સો એ બંને જે છે એમાં ડિફરન્સ શું છે એનું એક તુલનાત્મક ચર્ચા જે છે એ આપણે કરીએ. તો પહેલું ડેફિનેશન વાઇઝ, ડિબેન્ચર જે છે એ કંપનીનું એક દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. ઇન્ડેપ્ટનેસ કંપનીની જે છે એના ઉપરથી ખ્યાલ આવે, એના ઉપર સામાન્ય મહોર લગાડેલી હોય અને એ એક કરજનો ભાગ છે, દેવું છે. જ્યારે કંપનીના શેર જે છે એ સભ્યનું નાણાંમાં માપી શકાય એવું હિત છે. એટલે કંપનીના શેર જેની પાસે હોય એના ઉપરથી એની મેમ્બરશિપ જે છે એ નક્કી થાય. અને શેર મૂડીમાં રહેલા દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. એટલે શેર જે છે એક મૂડીનો ભાગ છે, ડિબેન્ચર કરજનો એક ભાગ છે, દેવાનો ભાગ છે. પછી મૂડીના પ્રકારની દૃષ્ટિએ ટાઈપ ઓફ કેપિટલના વ્યૂ પોઈન્ટથી જો વાત કરીએ તો ડિબેન્ચર જે છે એ બહાર પાડીને કંપની ઉછીની મૂડી મેળવે છે, બોરોડ કેપિટલ જે છે એ મેળવે છે. પણ શેર બહાર પાડીને કંપની માલિકીની મૂડી મેળવે છે, ઓનરશિપ કેપિટલ મેળવે છે. કારણ કે કંપનીના શેર ધારકો છે એ કંપનીના માલિકો કહેવાય અને ડિબેન્ચર હોલ્ડર્સ છે એ કંપનીના લેણદારો કહેવાય. પછી દરજ્જાની દ્રષ્ટિએ જો વાત કરીએ, સિક્યોરિટી, તો ડિબેન્ચર હોલ્ડર જે છે એ કંપનીના લેણદારો કહેવાય અને શેર હોલ્ડર કંપનીના માલિકો કહેવાય. એટલે શેર ધારકો છે એનો દરજ્જો કંપનીના માલિકોનો છે, ઓનર્સનો છે, અને ડિબેન્ચર હોલ્ડર્સનો દરજ્જો છે એમ કંપનીના લેણદારોનો, ક્રેડિટર્સનો છે. પછી અધિકારની દ્રષ્ટિએ રાઇટ્સ, કયા પ્રકારના હક જે છે એ બંનેને મળે છે. તો ડિબેન્ચર હોલ્ડર્સ જે છે એમના દરજ્જો લેણદારનો છે, એટલે એમને જે છે એ પ્રકારના લેણદારને જે હક હોય એટલા હક મળે છે. કોઈ વિશેષ અધિકાર પ્રાપ્ત એમને થતા નથી અને મતાધિકાર એમને મળતા નથી. વોટિંગ રાઇટ્સ જે છે એ ડિબેન્ચર હોલ્ડર્સને મળે નહીં. જ્યારે શેર ધારકો કંપનીના સાચા માલિકો છે એટલે એમને જે છે એ અધિકારો, વિશેષ અધિકારો પ્રાપ્ત થાય છે અને એમને મતાધિકારનો હક પણ જે છે એ મળે છે. કંપનીની સભામાં અને અગત્યના નિર્ણયોમાં વોટિંગ રાઇટ્સ જે છે એ કંપનીના શેર હોલ્ડર્સને પ્રાપ્ત થયેલા છે. પછી વળતરની દ્રષ્ટિએ જો વાત કરીએ ઓન ધ બેઝિસ ઓફ રિટર્ન્સ, તો ડિબેન્ચર ઉપર નિયત દરે, નિયત સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે. ઇરરિસ્પેક્ટિવ ઓફ કે પ્રોફિટ થયો છે કે નહીં, નફા સાથે એને સંબંધ નથી. ડિબેન્ચર પરના વ્યાજને કંપનીને નફો થાય કે નુકસાન થાય, ડિબેન્ચર પર વ્યાજ જે છે એ ચૂકવવું જ પડે. પણ રિટર્નમાં જો વાત કરીએ વળતરમાં શેરની, તો શેર જે છે એ માલિકીની મૂડી છે એટલે એને નફા સાથે સંબંધ છે. કંપનીમાં જો નફો થાય તો જ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવવું પડે, ખોટ થાય તો નહીં. સિવાય કે ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર હોય તો એમને જે છે એ કંપની નફો ન કરે છતાં પણ એમનું જે ડિવિડન્ડ છે એ અક્યુમ્યુલેટ થાય અને પછી જ્યારે નફો થાય ત્યારે ચૂકવવું પડે. આ આપણે પ્રેફરન્સ શેરના ટાઈપ્સ ડિસ્કસ કરીએ ત્યારે ડિસ્કસ કરેલું છે. પછી જવાબદારીની દ્રષ્ટિએ જો વાત કરીએ ઓન ધ બેઝિસ ઓફ લાયબિલિટી, તો ડિબેન્ચર્સ જે છે એ કંપનીનું દેવું છે એટલે એ ચૂકવવું જ પડે. અને જો એના ઉપર જે વ્યાજ ચૂકવાનું થાય છે એ ન ચૂકવાય તો પણ કંપનીની જવાબદારી જે છે એ ઊભી થાય. એટલે કંપનીની લાયબિલિટી જે છે એ ક્રિએટ થાય છે ડિબેન્ચર્સથી. જ્યારે શેર જે છે એ માલિકીની મૂડી છે એટલે નફા સાથે એમને સંબંધ છે. ડિવિડન્ડ જો ન ચૂકવાય તો એવા સંજોગોમાં લાયબિલિટી ક્રિએટ નથી થતી, પણ વ્યાજ ન ચૂકવાય જો ડિબેન્ચર ઉપર તો લાયબિલિટી ક્રિએટ થાય છે, જવાબદારી જે છે એ ઉપસ્થિત થાય છે. પછી જોખમની દ્રષ્ટિએ ઓન ધ બેઝિસ ઓફ રિસ્ક જો વાત કરીએ તો ડિબેન્ચરમાં જોખમનું તત્વ જે છે એ નહીવત હોય છે. અને આપણે ઇકોનોમિક્સમાં એક વસ્તુ ભણીએ છીએ, ઇકોનોમિક્સ અને એફઈમાં પણ તમે ભણી ગયા છો, હાયર ધ રિસ્ક હાયર ધ રિટર્ન, લોઅર ધ રિસ્ક લોઅર ધ રિટર્ન.
ઊંચો જોખમ તો ઊંચું વળતર હોય જનરલી, જોખમ ઓછું હોય તો વળતર પણ ઓછું હોય. ડિબેન્ચરમાં જોખમનું પ્રમાણ નહિવત છે, એની સામે ડિબેન્ચરમાં જે વ્યાજ મળે છે એ પણ નિશ્ચિત સમયે નિશ્ચિત દરે જ મળે છે. એટલે વ્યાજ જે છે એક ફિક્સ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઉપર મળે છે. વધારે વ્યાજ જે છે એ મળવાને કોઈ ત્યાં સંજોગ ઊભા થતા નથી કે એવી કોઈ જોગવાઈ હોતી નથી. બટ શેરમાં જે છે જોખમ વધારે છે, એન્ડ હાયર ધ રિસ્ક હાયર ધ રિટર્ન. શેર ધારકોને જો કંપની વધારે નફો પ્રાપ્ત કરે તો ડિવિડન્ડ પણ વધારે મળે છે. એટલે જોખમની સાથે સાથે શેર ધારકોને જે છે એ વળતર પણ વધારે મળવાના સ્કોપ રહેલો છે. પછી અંકુશની દૃષ્ટિએ ઓન ધ બેસિસ ઓફ કંટ્રોલ જો વાત કરીએ તો ડિબેન્ચર હોલ્ડર કંપનીના વહીવટ ઉપર કોઈ અંકુશ ધરાવતા નથી. કંપનીના મેનેજમેન્ટમાં, સંચાલનમાં ડિબેન્ચર હોલ્ડર્સનો કોઈ કંટ્રોલ નથી, કોઈ અંકુશ નથી. જ્યારે શેર હોલ્ડર્સ જે છે એ કંપનીના સાચા માલિકો છે. એટલે એ કંપનીના વહીવટમાં, કંપનીના સંચાલનમાં, મેનેજમેન્ટમાં જે છે એ કંટ્રોલ ધરાવે છે, અંકુશ ધરાવે છે. ડાયરેક્ટ અંકુશ નથી ધરાવતા, બટ ઇનડાયરેક્ટ, કારણ કે મેનેજર્સ, ડિરેક્ટર્સ અલગ વ્યક્તિઓ હશે. બટ કોઈ પણ નિર્ણયકરણ કરવાનું હોય, કોઈ અગત્યનો નિર્ણય લેવાનો હોય તો એમાં વોટિંગ રાઇટ્સ જે છે એ શેર હોલ્ડર્સને પ્રાપ્ત થયેલા છે. એટલે ઇનડાયરેક્ટલી જે છે એ કંપનીના મેનેજમેન્ટ ઉપર અંકુશ ધરાવે છે શેરધારકો, જે ડિબેન્ચર હોલ્ડર્સ નથી ધરાવતા. પછી રિફંડ ઓફ કેપિટલ, નાણાં પરતની દૃષ્ટિએ જો તફાવતની વાત કરીએ તો ડિબેન્ચર જે છે એના પ્રકાર અનુસાર એમાં નાણાં પરત મળે છે. આપણે અગાઉ ડિબેન્ચરના પ્રકારોની ચર્ચા કરેલી હતી. તો એમાં જે છે એ એના પ્રકાર અનુસાર એના નાણાં જે છે એ પરત મળે છે. રિડીમેબલ ડિબેન્ચર્સમાં નાણાં પરત મળે, ઇરરિડીમેબલમાં જે છે એ ના મળે. તો એ રીતે જે છે એ પ્રકાર અનુસાર ડિબેન્ચરમાં નાણાં પરત મળે છે. અને કંપની જ્યારે ફડચામાં જાય, કંપની જ્યારે લિક્વિડેટ થાય ત્યારે એવા સંજોગોમાં પણ નાણાં પરત મેળવવામાં ડિબેન્ચર્સ હોલ્ડર્સનો હક જે છે એ અગ્રહક હોય છે. એમને જે છે એ પ્રાયોર રાઇટ હોય છે એટ ધ ટાઈમ ઓફ લિક્વિડેશન, કેપિટલ જે છે એ રિટર્ન મેળવવામાં, રિફંડ મેળવવામાં. જ્યારે શેર કેપિટલ છે એ માલિકીની મૂડી છે, ઓનરશિપ કેપિટલ છે. એટલે કંપનીના અસ્તિત્વ દરમિયાન જે છે એ પરત મળતી નથી. સિવાય કે રિડીમેબલ પ્રેફરન્સ શેર હોય તો જેમ રિડીમેબલ ડિબેન્ચર્સ છે, સેમ વે રિડીમેબલ પ્રેફરન્સ શેર છે એ રિડીમ થઈ શકે. એટલે એની કેપિટલ જે છે એ પરત મળી શકે, મૂડી પરત મળી શકે રિડીમેબલ પ્રેફરન્સ શેરની. એ સિવાય કોઈ પણ શેરની મૂડી જે છે એ કંપનીના અસ્તિત્વ દરમિયાન પરત મળતી નથી, બિકોઝ ઇટ ઇઝ ઓનરશિપ કેપિટલ, માલિકીની મૂડી છે. અને કંપની જ્યારે ફડચામાં જાય ત્યારે પણ બધા જ પ્રકારનું દેવું ચૂકવાઈ ગયા પછી જો વધે તો એમાંથી જે છે એ શેરહોલ્ડરોને પ્રમાણસર રકમ પરત મળે છે. સો એટ ધ ટાઈમ ઓફ લિક્વિડેશન ઇવન આફ્ટર પેઇંગ debt to debenture holders and preference shareholders, equity shareholders get rest of the amount in proportion of the share capital. પછી સ્ટેમ્પ ડ્યુટીની જો વાત કરીએ તો ડિબેન્ચરની ફેરબદલી વખતે જે સ્ટેમ્પ ડ્યુટી લાગે એ વધારે હોય છે. જ્યારે શેરની રકમની જો ફેરબદલી કરવાની હોય તો એ સમયે સ્ટેમ્પ ડ્યુટી પણ જે છે એ ઓછી લાગે છે. પછી ફિનાન્શિયલ પોઝિશન, નાણાકીય સ્થિતિની દ્રષ્ટિએ જો તફાવતની વાત કરીએ તો ડિબેન્ચર બહાર પાડવામાં કંપનીની નાણાકીય સ્થિતિ અને પ્રતિષ્ઠા છે એ જોખમાય છે. બિકોઝ ડિબેન્ચર છે એ દેવું છે. કંપની દેવું ક્યારે કરે કે જ્યારે કંપની જે છે માલિકીની મૂડી મેળવી શકે એમ ના હોય ત્યારે. અને બીજું, કંપની જ્યારે દેવું કરી અને આ રીતે નાણાં મેળવે છે ત્યારે એવા સંજોગોમાં એક બોજો ક્રિએટ કરે છે, ચાર્જ ક્રિએટ કરે છે ઓન ધ એસેટ્સ ઓફ ધ કંપની, મિલકતો ઉપર. એટલે એવા સંજોગોમાં એની ઉછીના નાણાં મેળવવાની જે કેપેસિટી છે એ ઘટી જાય છે, બોરોડ કેપિટલ મેળવવાની. એટલે એ રીતે જે છે એ કંપનીની નાણાકીય સ્થિતિ અને પ્રતિષ્ઠા જોખમાય છે જ્યારે એ ડિબેન્ચર બહાર પાડે ત્યારે. વાઇલ ઇશ્યુઇંગ શેર બહાર પાડવાના હોય ત્યારે કંપનીની નાણાકીય સ્થિતિ અને પ્રતિષ્ઠા જોખમાતી નથી. ઇવન નાણાકીય સ્થિતિ જે છે એ શેર બહાર પાડતી વખતે વધુ સદ્ધર બને છે. સો ધ કંપનીઝ ફિનાન્શિયલ કન્ડિશન ઓફ પ્રેસ્ટીજ becomes stronger while issuing shares, and company's financial position and prestige becomes may be at risk while issuing debentures. પછી બોજની જો વાત કરીએ, બર્ડન ક્રિએટ થાય તો કંપનીની મિલકતો જે છે એ ગીરવે મૂકીને એના ઉપર ચાર્જ ક્રિએટ કરીને તારણ આપી અને કંપની જે છે એ મિલકત પર બોજો ઊભો કરીને ડિબેન્ચર બહાર પાડી શકાય છે. એટલે ડિબેન્ચર બહાર પાડવામાં બોજ ક્રિએટ થાય છે, બર્ડન જે છે ક્રિએટ થાય છે. જ્યારે શેર બહાર પાડવામાં બોજાનો પ્રશ્ન નથી, કારણ કે શેર બહાર પાડતી વખતે એ માલિકીની મૂડી પ્રાપ્ત કરે છે અને માલિકીની મિલકતો જો હોય એના ઉપર કંઈ ગીરવે જે છે એ મૂકવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
સો at the time of issuing share the question of burden does not arise. તો આ રીતે જે છે એ ડિબેન્ચર અને શેરમાં એક સામ્યતા છે કે બંને દ્વારા કંપની જે છે એ નાણાં પ્રાપ્ત કરે છે, પણ એ નાણાં પ્રાપ્ત કરવાની પદ્ધતિ, એના પછીના એના કોન્સિક્વન્સીસ, એની મેથડ, એના પરથી જે પછી ભવિષ્યની જે બાબતો નક્કી થાય એ બંનેની અલગ છે ડિબેન્ચર અને શેર્સની. એ આપણે એના કમ્પેરેટિવ ડિસ્કશનમાં, તુલનાત્મક ચર્ચામાં જે છે એ પોઈન્ટ્સ આપણે અત્યારે ડિસ્કસ કર્યા. તો અહીંયા આ ડિબેન્ચર અને શેરનો જે આખો ટોપિક છે એ પૂરો થાય છે. આપણું યુનિટ 2 જે છે એમાં નાણાં સ્ત્રોત 1, ફિનાન્શિયલ સોર્સિસ 1, એમાં જામીનગીરી અને આંતરિક નાણાં સ્ત્રોતની આપણે વાત કરી. તો જામીનગીરીઓ જે છે એમાં આપણે ડિબેન્ચર અને શેરની વાત કરી, એનો આપણે અહીંયા તુલનાત્મક ચર્ચા કરી. પછી આપણે એના પહેલાંના લેક્ચરમાં આપણે એના ડિબેન્ચરના ટાઈપ્સ જે છે એ અલગ અલગ વ્યૂ પોઈન્ટથી ડિસ્કસ કરેલા છે. આ બધા ટાઈપ્સ મેં તમને ડિટેલમાં એક્સપ્લેન કરેલા હતા અગાઉના લેક્ચરમાં. ડિબેન્ચરનો મિનિંગ આપણે અગાઉ જોયેલો છે. પછી આપણે જ્યારે શેરનો ટોપિક ડિસ્કસ કરીએ ત્યારે શેરમાં પણ 2 ટાઈપ છે, પ્રેફરન્સ શેર્સ અને ઓર્ડિનરી શેર. તો એની પણ આપણે તુલનાત્મક ચર્ચા કરી હતી, જેમાં આપણે આજે ડિબેન્ચર અને શેરની ચર્ચા કરી તુલનાત્મક સેમ વે. પછી ડિફર્ડ શેરનો એક ટાઈપ પણ આપણે ડિસ્કસ કર્યો હતો. પછી આપણે ઇક્વિટી શેરથી થતા ફાયદા અને ગેરફાયદા પણ ડિસ્કસ કર્યા. એક ઇક્વિટી શેરનો એક અલગ ટાઈપ હતો સ્વેટ ઇક્વિટી શેર, એનું પણ આપણે ડિસ્કશન કર્યું. અને ઓર્ડિનરી શેર, એનો પણ આપણે જે છે એ બેઝિક મિનિંગ સમજ્યા હતા. અને સૌથી પહેલાં આ યુનિટમાં આપણે જે છે એ પ્રેફરન્સ શેરના ટાઈપ્સ ડિસ્કસ કર્યા હતા. એટલે આપણે પ્રેફરન્સ શેરના ટાઈપ્સ, ઇક્વિટી શેરના પણ અમુક ટાઈપ છે, ડિફર્ડ શેર નહીં, સોરી, સ્વેટ ઇક્વિટી શેર અને ડિબેન્ચરના ટાઈપ, આ ડિસ્કસ આપણે ટોટલ આખા સેશનમાં જે છે એ આ કરેલું છે. તો અહીંયા આ સિક્યુરિટી ફિનાન્સિંગ, જામીનગીરી સ્વરૂપના સ્ત્રોત 1, જેમાં શેર્સ અને ડિબેન્ચર્સનો સમાવેશ થાય છે, એનું ડિસ્કશન જે છે એ પૂરું થાય છે. સો જો કોઈને કંઈ ડાઉટ હોય, યુ કેન રાઇટ મી ઓન dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.